हेलो दोस्तों, स्वागत है मिस्टर गुजराती यूट्यूब चैनल में। तो मित्रों आपणे कीधुं हतुं के आपणे जैसे मिस्टर इंडियन हैकरनो स्टूडियो बनाववाना छे। तो मित्रों आ विडियो में आपणे जैसे मिस्टर इंडियन हैकरनो स्टूडियो बनाववाना छे। तो एना जे अमुक पार्ट जैसे बनी गया है। तो आ छत से उपरली अने तमे जानता हशो कि मिस्टर इंडियन हैकर जोड़े जैसे मस्टंग कार है। तो ये पण आपणे बनावવાનો प्रयास कर्यो छे। ए पण स्टूडियो में लईशुं। अने आ जे वस्तु ए बधी थर्मोकोलनी बनेली छे। तमे जोई शको छो थर्मोकोल से जो। तो मित्रों आपणे बनावવાનું शुरू करिए। तो अहींया जे पाया खोदी गया है। तो बस बनावવાનું शुरू करिए। अने तमे जानता हशो कि मिस्टर इंडियन हैकरनो जे स्टूडियो है ये 5 करोड़ में बनेलो है। तो मित्रों आ मिनी स्टूडियो पण जे 5 करोड़ में है, केम के मेहनत एटली लागी है। तो तमारी रीते तमे समझी लेजो कि केटली मेहनत लागी है। ने मेहनत माटे विडियो ने लाइक करो, चैनल ने सब्सक्राइब करो। तो आपणे शुरू करिए। तो मित्रों 10 दिवस पछी जैसे फाइनली आपणे मिस्टर इंडियन हैकरनो जैसे स्टूडियो बनावी दीधो छे। अने ए पण गुजरात में ए मिनी स्टूडियो है। तमे जोई शको छो।
તો મિત્રો આપણે હવે મિસ્ટર ઇન્ડિયન હેકરનો જે સ્ટુડિયો જે છે મિની સ્ટુડિયો આપણે રિવીલ કરવાના છીએ. તો શરૂઆતમાં આપણે ગેટથી કરીએ તો તમે જોઈ શકો છો આપણે કલર કરીને એક મજાનો જે છે ગેટ બનાવ્યો છે. અને અહીંયા આપણે ફોકસ પડે લાઇટ જે છે ગોઠવી છે, એટલે કે દરવાજે જે છે લાઇટ રહે રાતે. અને અહીંયા બીજો દરવાજો છે, તમે કદાચ જાણતા છો. તમે જો મિસ્ટર ઇન્ડિયન હેકરને જાણતા હોય તો કમેન્ટ જરૂર કરજો કે ગુજરાતના કયા કયા જે છે એ જાણે છે મિસ્ટર ઇન્ડિયન હેકરને. અને અહીંયા દિવાલ બનાવી છે, જો રૂબરૂ એવી જ દિવાલ આપણે બનાવી છે, પણ આ જે છે થર્મોકોલથી બનેલી છે અને હવાના કારણે એ ઉડી જાય છે. તો આપણે અંદર જઈએ તો આ નાના દરવાજાની એક્ઝેક્ટ પાછળ જે છે કૂવો જ છે. અહીંયા કૂવો છે અને વૃક્ષ જે છે લગાવેલા છે. હવે મિત્રો આ મેદાન જે છે હું અત્યારે ઊભો છું, ત્યાં જે મિત્રો જે છે મિસ્ટર ઇન્ડિયન હેકર જે છે એક્સપેરિમેન્ટ કરતા હોય છે વધારે, તો એ જે છે મેદાન અહીંયાનું છે. અને હવે આ મેન જોઈએ જ્યાં વધારે જે છે અહીંયા જે છે વિડીયો ઉતારતા હોય છે. અને અહીંયા તમે જો પથ્થર જે છે મૂકેલા હોય છે, માર્બલ અમે અહીંયા કલર કરી દીધો છે અલગ, બરાબર. અને ઘાસ રાખી છે. અને સામે જે મિસ્ટર ઇન્ડિયન હેકર જે છે દિવાલે લખેલ છે, અને તમે વિડીયો જોતા હોય ત્યાં પણ આવી રીતે લખેલ છે. અને બીજો ગેટ જે છે, જ્યાં ગેટ જે છે એ ખેતો તરફ જાય છે, એટલે કે અહીંયાના જે પર્સનલ જે ખેત છે, બરાબર, એ પણ ખેતી કરે છે. તો એ દરવાજો અહીંયા છે. અને બ્લેક હોલ પણ ત્યાં બનેલો છે, આપણે બનાવ્યો નથી. અને હવે જે છે મેન પાર્ટ જે આ છે, તમે જોઈ શકો છો મસ્ત રીતે જે છે આપણે જે સ્ટુડિયો બનાવ્યો છે મિની સ્ટુડિયો. અહીંયા કલર પણ કર્યો છે, શટર પણ અહીંયા એવું જ છે, બરાબર. અને બે ગાડી છે, આ 4x4 આપણે માની લઈએ, બરાબર. અને આ મસ્ટંગ. બરાબર, હુબહુ એવી જ છે, આપણે બનાવવાનો ટ્રાય કર્યો છે. તો આ બનાવવા માટે ખૂબ મહેનત લાગી છે, તો આના માટે લાઈક જરૂર કરજો. તો મિત્રો અહીંયા જે છે ખોખું નહીં પણ સંડાસ બાથરૂમ બનાવી છે. અહીંયા બે દરવાજા પણ આપેલા છે, બરાબર. અને હોલની જે છે બે બારીઓ છે અહીંયા લગાવી છે આપણે કલર કરીને. અને ઉપર જે છે નાહવા માટે અને જે છે બાથરૂમ અને સંડાસ માટે બે માટે પાણી જોઈએ તો 1000 લીટરનું જે છે આપણે ટાંકું બનાવી દીધું છે, એ પણ થર્મોકોલથી મસ્ત રીતે. તો બસ આ છે. બીજો અહીંયા પણ એક દરવાજો આપેલો છે, બરાબર. અને બારી. અને ઉપર જે છે અહીંયાની જે છે કાચની પેલી બાજુ જે છે મિસ્ટર ઇન્ડિયન હેકરની જે છે જીમ આવેલું છે, બીજો હોલ છે ત્યાં. અને અમે જે છે બનાવતા વખતે જે છે વરસાદ આવ્યો હતો, બરાબર, એના કારણે થોડી દિક્કત આવી હતી. हंसते चेहरे का मतलब ये नहीं होता कि उन्होंने कोई तकलीफ नहीं होती. एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए 5000 लौटे दिख जाना चाहिए. એના કારણે થોડી પ્રોબ્લેમ થઈ હતો. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા છોટા પડેલા છે, એનું નિશાન છે, બરાબર. અને મેઇન વાત જે અહીંયા પાણીનું ટાંકું છે, અહીંયા પાણીનું ટાંકું છે. અને એના કારણે જે સપ્લાય થઈ શકે પાણીને અંદર સ્ટુડિયોમાં. તો બસ આ હતું. હવે અંદરનું આપણે બતાવીએ, અંદર સ્ટુડિયોની અંદર બોલો મિત્રો. આ રહ્યું અંદરનું સ્ટુડિયો. મિત્રો મોટો હોલ છે, તમે જોઈ શકો છો, ખાસો મોટો છે. અને અહીંયા જે છે એમની જીમ હોય છે, બરાબર. અહીંયા જે ઓફિસ હોય છે, એડિટિંગ રૂમ હોય છે, બરાબર, મીટઅપ રૂમ હોય છે, રસોડું પણ હોય છે. તો આ બધું આવી રીતે બનાવી છે, બરાબર. તો મિત્રો આ સ્ટુડિયો તમને મિની સ્ટુડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો. અને આવો જે છે ક્રેઝી XYZનો પણ બનાવવો જોઈએ એ પણ કમેન્ટ કરજો. જ્યારે આ ચેનલ આ વિડીયો ઉપર 1K જે છે લાઈક થઈ જશે ત્યારે આપણે બનાવીશું. તો મળીએ બીજા વિડીયોમાં આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.